ધોરણ 11 અંગ્રેજી વિષય યુનિટ 1 આપણે જોઈ રહ્યા હતા. આ સિરીઝનો ચોથો વિડિયો હું લઈને આવ્યો છું. સીન 1, સીન 2 અને સીન 3 આપણે જોઈ ગયા છે, એના વિડિયો ઓલરેડી અપલોડ કરી દેવામાં આવ્યા છે. સીન 4 જે આ સિરીઝનો છેલ્લો વિડિયો છે તે હવે આપણે આજે જોઈશું. I arrived at Everest Base Camp on 11th April 2013. Exactly 2 years had passed since I was thrown out of the moving train. At the camp, nobody seemed to know that I had an artificial leg. One day, while returning, my left leg got wet with snow because I had slipped a couple of times on the slippery surface. Next morning, I left the artificial leg out in the sun to dry. At that time, some foreigners realized that I had only one leg. After that, my TRP soared. તો છોરો, એવરેસ્ટ બેઝ કેમ્પ પર 11મી એપ્રિલ 2013 પહોંચ્યા હતા એ અરુણિમા સિન્હા. બરાબર 2 વર્ષ પાસ થઈ ગયા કા એ દુર્ઘટનાના. કેમ્પમાં કોઈ જાણતું ન હતું કે એમને આર્ટિફિશિયલ લેક છે. એક દિવસ જ્યારે રિટર્ન થઈ રહ્યા હતા ત્યારે એમનો જે ડાબો પગ હતો તે ભીનો થઈ ગયો સ્નોથી. તો હવે સ્નોથી ભીનો થઈ ગયો તો એમને સુકાવવું પડે. તો એમણે તે ટાઈમે આપણે એટલે કે સનલાઇટમાં એને આપણે કાઢીને સાઈડ પર મૂક્યું સુકાવા માટે. ત્યારે ઘણા ફોરેનર્સ હતા, તેમને જોયું અને તેમણે રિલાઇઝ થયું કે આમ આ જે લેડી છે તેમને તો ખાલી એક જ પગ છે. અને એ વસ્તુ પછી એ ટાઈમ જે સમય પછી એમની જે TRP 16 એટલે કે એમની વેલ્યુ ખૂબ વધી ગઈ, એમનું માન સન્માન ખૂબ વધી ગયું. ઇન માય ફાઇનલ એક્સપેડિશન ટુ સાગરમઠ, નીમા કાંચા વોઝ માય માઉન્ટેન ગાઈડ. He was a nice and helpful Nepalese man who used to scold me at times when upset. જ્યારે એમનું ફાઇનલ એક્સપિડિશન હતું સાગરમઠ પર, બરાબર, ત્યારે નીમા કાંચા જે એમના માઉન્ટેન ગાઈડ હતા એ ખૂબ જ વ્યવસ્થિત અને ખૂબ જ હેલ્પફુલ નેપાલી માણસ હતા. એ ઓલવેઝ મને ઠપકો આપતા, જ્યારે પણ હું અપસેટ થઉં ત્યારે મને ઠપકો આપે. આપણે નહીં ઘણી વખત છોકરાઓ નેગેટિવ વાતો કરવા લાગીએ ત્યારે આપણા મમ્મી પપ્પા નથી કહેતા આવી વાત નહીં કરવાની, ઘણી વખત આપણને ટોકે છે ને. તો એવી રીતના જ એ જે નેપાલી માણસો તેમને વારંવાર ટોકતા હતા જ્યારે પણ એ અપસેટ થતા હતા. કોણ? અરુણિમા સિંહા. ધ લાસ્ટ ટ્રેક ટુ પીક ઓફ એવરેસ્ટ બિગેન. છોડાઓ, હવે ફાઇનલ ચેપ્ટર આવી ગયું છે. ઇટ વોઝ અ વેરી ડેન્જરસ નેરો પાથ. આઈ સ્લીપ્ડ એન્ડ ફેલ વન્સ. ઇવન માય ઓક્સિજન વોઝ રનિંગ આઉટ. આઈ વોઝ સ્ટ્રગલિંગ વિથ માય પેઇનિંગ લેગ. માય શેરપા સેડ આઈ મસ્ટ ક્વિટ. But I knew that there was no going back. I pushed forward, though my Sherpa kept insisting that I should return. I have enough oxygen to reach the summit and hoist the country's flag. What happens afterwards doesn't matter anymore. I told Nima Kancha firmly, remember, none can defeat you until you consent. Yes, occasional failures will test you, but keep trying. Some doors of opportunity will certainly open. Then I could see him following me even as I continued to drag myself to the top. The drag, walk, drag continued till it finally happened. બરાબર છે. ચાલ, જે કહે છે કે એવરેસ્ટનો જે છેલ્લી પીક હોય છે તે બહુ જ ડેન્જરસ હોય છે, બરાબર, અને એનો જે રસ્તો હોય છે તે બહુ જ નેરો હોય છે, સાંકડો હોય છે. ત્યાં અરુણિમા સિંહા ઘણી વખત સ્લીપ થઈ ગયા, પડી ગયા એક બે વખત, અને એ ટાઈમે એમનો ઓક્સિજન પણ ખાલી થઈ રહ્યો હતો. એ અરુણિમા સિંહાનો જે પગ હતો, જે એના પર એ જે પગ હતો કે જે પગમાં આર્ટિફિશિયલ લેગ હતો એમાં પેઇન પણ બહુ થવા લાગ્યું. હવે જેમનો શેરપા હતા તેમને કહેતા હતા કે ભાઈ બેન હવે તમે છોડી દો, બરાબર, જવા દો હવે. પણ
એ જીદે ચડ્યા હતા, એ જાણતા હતા કે અહીંથી પાછું જવાય એવું નથી. એ પોતાની જાતને આગળ ને આગળ ફોરવર્ડ કરતા હતા કે ભાઈ ના, હું કરીશ જ, એટલે એ જ વસ્તુ લઈને ચાલતા હતા. પણ શેરપા એમને વારંવાર ઇન્સિસ્ટ કરતો હતો, વારંવાર આગ્રહ કરતા હતા કે અરુણિમા સિન્હાને અહીંથી રિટર્ન થઈ જવું જોઈએ. હવે અરુણિમા સિન્હાની વાત કરીએ તો એમની પાસે ઓક્સિજન એટલો તો હતો કે એ આપણે પિનેકલ એટલે કે ટોચ પર પહોંચી જાય અને કન્ટ્રીનો ફ્લેગ ને હોસ્ટ કરી શકે. પણ એના પછી શું થાય એ કશું કહેવાય નહીં, અને એમનાથી એને કઈ મતલબ પણ નતો. એને નિમા કાચાને ફમલી કહી દીધું. યાદ રાખો, તમને ત્યાં સુધી કોઈ નહીં હરાવી શકે કે જ્યાં સુધી તમે હાર એક્સેપ્ટ નહીં કરો. હા, ઓકેઝન એટલે અમુક અમુક વખતે જે આપણને ફેલર હોય છે તે આપણનું ટેસ્ટ કરે છે, પણ તમારે એ ફેલરથી ડરવું ન જોઈએ, તમને ટ્રાય કરતા જ રહેવું જોઈએ. હા, ક્યારે ને ક્યારે કોઈ ને કોઈ ઓપોર્ચ્યુનિટી ના ડોર તો તમારા માટે ઓપન ચોક્કસ થવાના જ છે. પછી આ બધી વાટાઘાટો થઈ, તેના પછી અરુણિમા સિન્હા તો ઝૂક્યા નહીં, એમને તો ચાલુ જ રાખ્યું. તો અરુણિમા સિન્હાએ જોયું કે પાછળ એ જે આપણે શું કહે છે કે જે શેરપા હતા તે પણ એમને ફોલો તો કરીને કરતા કરતા આવી રહ્યા હતા. પણ જોવા જઈએ તો હવેની જે ચડાઈ હતી તે બહુ જ અઘરી હતી, બહુ જ ડેન્જરસ હતી. એટલે લિટરલી એ ડ્રેગ વોક ટ્રેક, એટલે કે ડ્રેગ વોક ટ્રેક એટલે શું કહે છે કે ખૂબ જ બરાબર ચડવામાં, એટલે કે છોરાઓ આ જે છેલ્લી જે વોક હતી આપણે છેલ્લા પીક પર પહોંચવા માટેની જે વોક હતી તે બહુ ડેન્જરસ હતી, કે એ ગમે તે રીતના બહુ જ ટ્રાય કરીને જઈ રહ્યા હતા, ઉપર ચાલી રહ્યા હતા. બસ એને ડ્રેગ વોક ટ્રેક એટલે મનને મનાઈ મનાઈને ઉપર ચડી રહ્યા હતા, બરાબર છે. અને કઈ સુધી એ થયું, જ્યાં સુધી એ પહોંચી ના જાય ત્યાં સુધી ચાલતું જ રહ્યું. ધ ટોપ ઇઝ સ્મોલ 20 ઇંચ × 20 ઇંચ આઈસ ટેબલ. છોડો, ટોપ તો બહુ નાનું છે, 20 ઇંચનું ટેબલ સમજી લો. આઈ સો સેવરલ ફ્લેગ્સ ઓફ વેરિયસ કન્ટ્રીઝ ફ્લટરિંગ પ્રાઉડલી. એમણે ત્યાં અલગ અલગ કન્ટ્રીઓના ફ્લેગ જોયા જે પ્રાઉડલી ફરકી રહ્યા હતા. આઈ હેડ લિવ્ડ ધીસ મોમેન્ટ સો મેની ટાઈમ્સ ઇન માય માઇન્ડ ધેટ આઈ ડીડ નોટ હેવ ટુ બી ટોલ્ડ ધેટ ફાઇનલી આઈ હેડ અરાઈવડ. આ મોમેન્ટે એમને એમના માઇન્ડમાં એવી રીતે સજાઈ દીધી હતી કે એમને કોઈને કશું કહેવાની જરૂર જ નહીં રહી કે એ પહોંચી ગયા હતા. એટ 10:55 AM ઓન 21st May 2013 આઈ વોઝ ઓન ધ ટોપ ઓફ ધ વર્લ્ડ. બરાબર 10:95 સવારે 21 May 2013માં એ વર્લ્ડના ટોપ પર હતા. આઈ ફેલ્ટ લાઈક ડાન્સિંગ, ક્રાઇંગ એન્ડ લાફિંગ એટ ધ સેમ ટાઈમ. હવે એમને શું અનુભવ થતો હતો, ડાન્સ, એમને ડાન્સ કરવાનું થતું ગમતું, ડાન્સ કરવાની ઈચ્છા થઈ રહી હતી, રડવાની ઈચ્છા થઈ રહી હતી અને હસવાની પણ ઈચ્છા થઈ રહી હતી, બધું સાથે. હવે વિચાર કરો છોકરાઓ, આ શું બતાવે છે, આ સેન્ટેન્સ શું બતાવે છે કે કેટલા ખુશ હતા. આજે છોકરાઓ માની લો કે તમે કોઈ વસ્તુ માટે મહેનત કરતા હો અને એ એટ ધ એન્ડ તમે ઇન ધ સક્સેસ આવો, છોકરાઓ જે ખુશીનો આનંદ છે, ખુશી છે છોકરાઓ, તે ખુશી અહીંયા વ્યક્ત થઈ રહી છે. માય માઇન્ડ વોઝ અ કેલિડોસ્કોપ ઓફ ઇમોશન. એમના મગજમાં તો ઇમોશન અલગ અલગ જાતના બધા ઇમોશન ભરાઈ ગયા. એવરી વન હેઝ અ રીઝન ટુ બી અલાઈવ. દરેક જણ પાસે રીઝન હોય છે જીવવા માટે. મે બી ધીસ વોઝ માઇન, કદાચ આ મારું હશે. આઈ હેલ્ડ માય ફ્લેગ, મેં મારો ધ્વજ પકડ્યો. એન્ડ રેઝ બોથ માય હેન્ડ્સ હાઈ અપ ટુ રજિસ્ટર માય કન્ટ્રીઝ રેકોર્ડ. અને મેં મારા બંને હાથથી મારા દેશનો રેકોર્ડ રજિસ્ટર કર્યો, બરાબર છે, દેશનો રેકોર્ડ રજિસ્ટર કર્યો. તો છોડો, આ રીતના સીન 4 અહીંયા આગળ વધે છે. થેન્ક યુ વેરી મચ.